કેમ છો મારા ગુજરાતી વાલા વિદ્યાર્થી મિત્રો? તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું. તો આજે જોવાનું છે વિડીયો નંબર 5 સુકન્યા સમૃદ્ધિ યોજના વિશેની માહિતી. તો મિત્રો તમે એમાં પહેલી વખત આવ્યો તો જે લાલ કલરનું સબસ્ક્રાઇબનું બટન હશે, સબસ્ક્રાઇબર તો ફ્રી છે અને બાજુમાં નાનો તો બેલ હશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. તો જોઈએ આજના ટોપિક વિશેની માહિતી. સુકન્યા સમૃદ્ધિ યોજના હેતુ, તેમનો હેતુ શું છે? પોસ્ટ વિભાગ દ્વારા બેટી બચાવો બેટી પઢાઓ અંતર્ગત મહત્વાકાંક્ષી યોજનાનું સુદર્શન અમલીકરણ માટે આ યોજનાનો સુકન્યા સમૃદ્ધિ યોજનાનો લાભ મળે છે. ત્યાર પછી એ તેમની યોગ્યતા શું છે? સ્ત્રી સંતાનના માતા કે પિતા અથવા કાનૂની વાલી ખાતું ખોલાવી શકે છે. કેમાં? સુકન્યા સમૃદ્ધિ યોજનામાં બાળકીનો જન્મ થયા શું છે? બાળકીના જન્મ થાય ત્યારથી 10 વર્ષની ઉંમર સુધી વધુમાં વધુ 2 બાળકીઓ લઘુત્તમ ₹1000ની રકમ સાથે ખાતું ખોલાવી શકે છે. તેમનો ફાયદો શું છે? આની અંદર સુકન્યામાં યોજનામાં તો આપણે તો બધા પહેલા એ જોતા હોય છે. તેમનો ફાયદો શું છે? આપણને ફાયદો શું છે તે જોવાનું છે આપણે. ફાયદો શું છે? તેમાં આ યોજનાનો અંતર્ગત બાળકીના લીગલ નેશનલ ગાર્ડિયન ₹1000 થી ₹1,50,000 સુધીની રકમ વર્ષ દરમિયાન જમા કરાવી શકે છે. હપ્તાની સંખ્યા મર્યાદિત નથી, કોઈ બી હપ્તાની સંખ્યા તેમાં મર્યાદિત નથી. ત્યાર પછી તેના અન્ય કોઈ પણ બચત યોજના કરતાં સુકન્યા સમૃદ્ધિ યોજનાનો વ્યાજ દર અધિક મળે છે. તેનો જે વ્યાજ દર છે તેમાં વધુમાં વધુ સારો મળતો હોય છે. તેમાં એક બાળકી માટે માત્ર એક જ ખાતું ખોલી શકે છે અને 2 બાળકી હોય તો 2 પણ ખોલી શકે છે. એક બાળકી માટે એક જ ખાતું ખોલી શકે છે. તેમાં કલમ નંબર 80C અંતર્ગત ઇન્કમ ટેક્સમાંથી કર રાહતનો લાભ મેળવી શકાય છે. ત્યાર પછી બાળકીની ઉંમર શું છે? બાળકીની ઉંમર 18 વર્ષની થાય ત્યારે 50% સુધીની આંશિક ઉપાડની સુવિધા અને 21 વર્ષની ઉંમર બાદ ખાતું બંધ કરી શકાય છે. ત્યાર પછી તેની કાર્ય પદ્ધતિ શું છે? તેમાં કાર્ય સુકન્યા સમૃદ્ધિ યોજનાની અંદર તો તેમાં કાર્ય પદ્ધતિ આ યોજનાનો લાભ લેવા નજીકની પોસ્ટ ઓફિસ કે સંયુક્ત રાષ્ટ્રીયકૃત બેંક શાખાનો સંપર્ક કરવાનો હોય છે. ગવર્મેન્ટની જે રાષ્ટ્રીયકૃત બેંક છે અથવા નજીકની પોસ્ટ ઓફિસની અંદર તેનો સંપર્ક કરવાનો હોય છે. 2 નંબર, કન્યાના જન્મનું પ્રમાણપત્ર રજૂ કરવા આવશ્યક છે. શું છે? તેનું કન્યાને જન્મપત્ર હોય છે તેમાં તેમને રજૂ કરવાનું હોય છે. તેનું અમલીકરણની સંસ્થાઓ કઈ કઈ છે? આ યોજનાનો લાભ લેવા નજીકની પોસ્ટ ઓફિસ કે રાષ્ટ્રીયકૃત બેંક શાખાનો સંપર્ક કરવાનો રહેશે. તો કેવો લાગ્યો અમારા સુકન્યા સમૃદ્ધિ યોજનાનો વિડીયો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સબસ્ક્રાઈબ કર્યા બાદ બાજુમાં નાના તો બેલ આવશે, તેના પર ક્લિક કરશો એટલે ડેઈલી અમારા આવનાર વિડીયોની માહિતી તમને એક નોટિફિકેશન બેલ દ્વારા મળતી રહેશે. ખુશ રહો મિત્રો, આજુબાજુ સાફ સફાઈ રાખવી, સ્વચ્છ ભારત, જય હિન્દ, વંદે માતરમ.